હું છું મીતા, મારા કિચનમાં ફરી એકવાર તમારું સ્વાગત છે। આજે આપણે બાજરી અને મકાઈનો લોટ મિક્સ કરીને વડા બનાવીશું। સાતમ આઠમનો તહેવાર હોય ત્યારે દરેક ગુજરાતી ઘરોમાં વડા ખાસ બનતા હોય છે। પાણીનો બિલકુલ ઉપયોગ કર્યા વગર ફક્ત દહીં કે છાશમાંથી જ આ વડા બનાવીએ તો એને બહાર રાખીને 2 થી 3 દિવસ અને ફ્રીજમાં રાખો તો 1 અઠવાડિયા માટે સ્ટોર કરી શકાય છે। તે બિલકુલ બગડતા નથી। મકાઈનો લોટ મિક્સ કરશો તો એને જ્યારે તમે તળશો ત્યારે એ બિલકુલ તેલ પણ એબ્સોર્બ નહીં કરે, એકદમ ડ્રાય બને છે। અને પૂરીની જેમ થોડા ફૂલેલા અને બધા જ વડા એક સરખા શેપવાળા કેવી રીતે બનાવવા તે પણ હું આજે તમને બતાવીશ। અને આ વડા ખૂબ જ સ્વાદિષ્ટ બને છે અને તમે ચા સાથે એન્જોય કરી શકો છો। તો વડા બનાવવા માટે અહીં મેં 2 કપ બાજરીનો લોટ અને 2 કપ જેટલો મકાઈનો લોટ લીધો છે, એટલે કુલ અહીં મેં 500 ગ્રામ જેટલો લોટ લીધો। હવે આમાં આપણે મસાલા મિક્સ કરીશું। 1 ચમચી આદુની પેસ્ટ અને હું અહીં 3 થી 4 લીલા મરચાં બારીક સમારીને મિક્સ કરું છું। અને તમે જો લસણ ખાતા હો તો આદુની સાથે 1 ટીસ્પૂન જેટલું લસણ પણ લઈ લેવાનું અને સાથે 1 ટીસ્પૂન જેટલો અજમો આપણે આ રીતે હાથથી મસળીને મિક્સ કરી દઈશું। 2 ટેબલસ્પૂન જેટલા તલ મિક્સ કરીશું। મીઠાની જરૂરિયાત દરેક ઘરમાં અલગ અલગ હોય છે, તમારા સ્વાદ મુજબ એડ કરી દો। મેં 1/2 ટીસ્પૂન જેટલું મીઠું એડ કર્યું છે। હળદર આપણે 1/2 ટીસ્પૂન જેટલી એડ કરીશું અને 2 ટીસ્પૂન જેટલું લાલ મરચું એડ કરીશું। સાથે 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને 1/2 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું। આ વડામાં આપણે ખટાશ અને ગળપણ બંને મિક્સ કરીશું એટલે ખૂબ જ ટેસ્ટી બનશે। તો હું અહીં 1 ટેબલસ્પૂન જેટલી ખાંડ મિક્સ કરી દઉં છું। હવે એકવાર આ બધા ડ્રાય મસાલાને આપણે લોટમાં બરોબર મિક્સ કરી લઈએ। આ બધા જ મસાલા ઉપરાંત આમાં આજે આપણે ગોળ કેરીનું જે ગળ્યું અથાણું હોય છે એનો રસો પણ મિક્સ કરીશું। તો આમાં તમે 1 થી 1.5 ચમચી જેટલો ગળ્યા અથાણાનો રસો મિક્સ કરી દેશો તો આ વડાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે। આનાથી વડા એકદમ ચટપટા બનશે અને વડાને એકદમ સોફ્ટ બનાવવા માટે અહીં આપણે 500 ગ્રામ લોટ છે એમાં 1/4 કપ અરાઉન્ડ 4 ટેબલસ્પૂન જેટલું તેલ મિક્સ કરીશું। તેલનું મોઈન નાખવાથી વડા એકદમ સોફ્ટ બનશે। આમાં તમારે બિલકુલ સોડા મિક્સ કરવાની જરૂર નથી। અને અડધો કપ જેટલી બારીક સમારેલી કોથમીર પણ મિક્સ કરી દઈશું। આમાં તમારે લીલી તાજી મેથી કે પછી સૂકી કસૂરી મેથી મિક્સ કરવી હોય તો એ પણ કરી શકો છો। તો આ રીતે અથાણાનો રસો, તેલ અને બધા જ મસાલાને આપણે લોટમાં પહેલાં બરોબર મસળીને સરસ રીતે મિક્સ કરી લઈશું। હવે આ વડા જો તમે સ્પેશિયલ સાતમ આઠમ માટે બનાવતા હોય કે 4 થી 5 દિવસ માટે તમારે એને સ્ટોર કરવા હોય તો આમાં તમારે બિલકુલ પાણી મિક્સ નહીં કરવાનું, એકલી છાશ નાખીને જ આપણે તેનો લોટ બાંધીશું। અહીં મેં અમૂલની છાશ બિલકુલ પાણી નાખ્યા વગર લીધી છે। તો આ વડા માટેનો લોટ આપણે એકદમ મીડિયમ સોફ્ટ બાંધીને તૈયાર કરીશું। લોટ જો એકદમ કઠણ બાંધશો તો વડા પણ એકદમ કડક બનશે અને લોટ જો બહુ ઢીલો બાંધી દેશો તો વડાનું શેપ નહીં જળવાય। તો હું તમને પરફેક્ટ માપ પણ બતાવી દઉં। 4 કપ જેટલા લોટમાં અહીં મેં 2 કપ જેટલી છાશ મિક્સ કરી છે। આ વડા થેપો ત્યારે લોટ હાથમાં બિલકુલ સ્ટીક ના થવો જોઈએ અને વડામાં પણ બિલકુલ તિરાટ ના દેખાવી જોઈએ, એ રીતે લોટ બાંધી લેવાનો છે। લોટ બાંધી લીધા પછી ઉપર આપણે 1 ટીસ્પૂન જેટલું તેલ નાખીને લોટને થોડો સુંવાળો બનાવી લઈશું। મકાઈનો લોટ એકદમ ડ્રાય હોય છે, છાશમાં સરસ રીતે પલળી જાય એટલા માટે ઢાંકીને આપણે તેને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું। અહીં તમારે રેસ્ટ ના આપવો હોય તો લોટ બાંધીને તરત પણ આમાંથી વડા બનાવી શકો છો। લોટ બાંધી લીધા પછી અહીં મેં તેલને ગરમ કરવા મૂકી દીધું છે અને હવે આપણે વડા થેપીને તૈયાર કરીશું। તો રોટલી માટેનું જે આપણે લૂ બનાવીએ એટલી સાઈઝનો મેં લોટ લીધો છે। હવે આ રીતે ગોળ બોલ બનાવી લીધા પછી અને આપણે 2 હાથથી થેપી લેવાનું છે। અહીં હું એક્સપ્લેન નથી કરી શકતી પણ તમે જોઈ રહ્યા છો કે હું કેવી રીતે વડું થેપી રહી છું। વડું જો તમે આ રીતે બનાવશો તો કિનારીથી એકદમ પાતળું બનશે અને એકદમ ગોળ પણ બનશે અને વચ્ચેથી થોડું જાડું રહેશે, એટલે એને તમે જ્યારે તળશો ત્યારે એ ખૂબ જ સરસ ફૂલશે પણ ખરું। હું તમને બીજું પણ એક વડું બનાવીને બતાવી દઉં। હથેળીનો જે ગાદીવાળો ભાગ હોય છે એનાથી કિનારીઓ દબાવીને એને પ્રેસ કરતા જવાનું છે, ગોળ ફેરવતા જવાનું છે। તો આ રીતે તમે વડા બનાવી લેશો તો બધા જ વડા એક સરખી સાઈઝના ને બધા જ એકદમ ગોળ બનશે અને વચ્ચેથી થોડા જાડા હશે એટલે એને તળીશું એટલે પૂરીની જેમ ફૂલશે અને એકદમ સોફ્ટ બનશે। વડા તળવા માટે અહીં મેં તેલને પહેલાં બરોબર ગરમ થવા દીધું છે
અને એકવાર તેલ ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમને અહીં આપણે મીડિયમ ટુ લો કરી દઈશું. આને જો તમે હાઈ ફ્લેમ પર તળશો તો ઉપરથી એ ખૂબ જ જલ્દી લાલ થઈ જશે, પણ અંદરથી એ થોડા કાચા રહી જશે. મીડિયમ ટુ લો ફ્લેમ પર તળી લેશો તો ઉપરથી એ બળશે પણ નહીં અને અંદરથી કાચા પણ નહીં રહે. ઝારાની મદદથી થોડી વારે આપણે તેને પલટાવતા રહીશું એટલે બધેથી એક સરખો કલર તૈયાર થશે. મકાઈનો લોટ થોડો ડ્રાય હોય છે અને એમાં ફાઇબર્સનું પ્રમાણ પણ થોડું વધારે હોય છે, એટલે આ વડા તળતી વખતે એમાં તેલ પણ બહુ એબ્સોર્બ નથી થતું અને ઉપરથી એકદમ ક્રિસ્પી બને છે. તો આ રીતે એકદમ ક્રિસ્પી અને ડાર્ક કલરના થાય ત્યાં સુધી તળી લેવાના છે. હવે આપણે તેને તેલની બહાર લઈ લઈએ. આમાં જો તમારે મકાઈનો લોટ મિક્સ ના કરવો હોય તો તમે એકલા બાજરીના લોટમાંથી પણ આ રીતે વડા બનાવી શકો છો. મકાઈનો લોટ નાખવાથી એનો કલર ખૂબ જ સરસ બનશે અને ઉપરથી થોડા ક્રિસ્પી પણ બનશે. તો અહીં આપણા બધા જ વડા ખૂબ જ સરસ ફૂલ્યા છે અને એકદમ સોફ્ટ પણ બન્યા છે. આ જ રીતે આપણે બાકીના વડા પણ તળી લઈશું. તળતી વખતે તેલ બરોબર ગરમ થયેલું હશે એટલે વડા તમે જેવા પાસ કરશો તેલમાં એવા તરત જ એ ફૂલી જશે. એકવાર આ રીતે બધા જ વડા ફૂલી જાય પછી તમારે ગેસની ફ્લેમને મીડિયમ ટુ લો કરી દેવાની. આ રીતે તળી લેશો તો વડા અંદરથી બિલકુલ કાચા નહીં રહે અને ઉપરથી એકદમ કાળા પણ નહીં બને. સોડા મિક્સ કરવાથી પણ એ ઘણીવાર એકદમ કાળા પડી જતા હોય છે અને તળ્યા પછી એકદમ ઢીલા થઈ જતા હોય છે. તો આ સાતમ આઠમ પર આ વડા તમે જરૂરથી ટ્રાય કરો, એ ખૂબ જ સરસ બને છે. તો આ વડા તો ફક્ત આપણે લોટમાંથી જ બનાવ્યા, પણ જો તમે મકાઈના લોટની અંદર તાજી છીણેલી મકાઈ મિક્સ કરીને વડા બનાવશો તો એ વડા પણ ખૂબ જ સરસ બને છે. એ વિડીયો પણ મેં ચેનલ પર મૂકેલો છે, હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપી દઉં છું. એ રીતે વડા બનાવશો તો પણ એ ખૂબ જ સોફ્ટ બને છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો આ બંને પ્રકારના વડા બનાવીને તમે જરૂરથી ટ્રાય કરો અને તમારા એક્સપિરિયન્સ કેવા રહ્યા તે નીચે આપેલા કમેન્ટ સેક્શનમાં મારી સાથે ચોક્કસ શેર કરજો. બીજી આવી અનેક રેસિપીઝ સાથે આપણે ફરી ચોક્કસ મળતા રહીશું. થેન્ક યુ.